માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હું રામકથાકાર બટુક મોરારી બાપુ બોલી રહ્યો છું. વાવ, બનાસકાંઠા મહેશ ભગત, બટુક મોરારી બાપુ. મારો નંબર છે 96 243 75 125. 11 દિવસની અંદર એટલે કે 7 તારીખ સુધીમાં 1 કરોડ રૂપિયા મને ગમે ત્યાંથી પકડાવી દેજો, નહીતર ગુજરાતમાં કોઈ દી પટેલને રાજ નહીં કરવા દઉં અને તું પણ અકસ્માતમાં માર્યો જઈશ. 1 કરોડ રૂપિયા પકડી જાજે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી. સમજી ગયા? તમને ગાદીએ બેસાડ્યા છે ને, તો 1 કરોડની દક્ષિણા પકાડી જાઓ. સમજ્યા? 1 કરોડ, 1 રૂપિયો કમ નહીં. અને એ પણ આજે તારીખ 25 થઈ છે. 26, 27, 28, 29, 30, 31, 2, 3, 4, 5મી તારીખ સુધી ગમે તે માણસને મોકલી અને મને 1 કરોડ રૂપિયા પકડાવી જાજો. તો એટલીસ્ટ રાજ કરશો અને ગુજરાતની ગાદી પટેલોની રહેશે. અને નહીતર તો 3 મહિનાની અંદર તને ઉપાડીને ફેંકી દઈશ. હું બટુક મોરારી બાપુ બોલું, મહેશ ભગત. વાવ. પાટણ શહેરની મધ્યમાં અતિ આધુનિક સુવિધાઓથી સુસજ્જ સેન્ટ્રલ એસી મોલ એટલે ટ્રેગ મોલ, જેમાં મોડર્ન થિયેટર, huge food court, double basement parking, 4 escalators, 2 fully glass lift, national and international brands ના ભવ્ય શોરૂમ ખરીદનારને વાર્ષિક 6 થી 10% સુધીનું ગેરંટેડ વળતર મેળવવાનો અનોખો કોન્સેપ્ટ. નોર્થ ગુજરાતનો સૌથી વિશાળ તેમજ આધુનિક સુવિધાઓ સાથેનો સેન્ટ્રલ એસી મોલ. દુકાન તથા શોરૂમનું બુકિંગ કરાવી સ્માર્ટ બિઝનેસ કરવાની ઉજ્જવળ તક. તો વધુ માહિતી માટે સત્વરે સંપર્ક કરો. ટ્રેગ મોલ, જનતા હોસ્પિટલ સામે, કેશિયામ એવન્યુની બાજુમાં, પ્રથમ રેલવે ગરનાળા પાસે, પાટણ. મોબાઈલ નંબર 97 247 3341, 85 115 20 152, 98 252 046 45.